ત્યારે સંબંધો ત્યારે થતા ને ત્યારે અંતરદેશી નો યોગ હતો પરબીડિયાનો ભાઈ ના સૂર્ય તો અને આમ લેટર લખે કે દલડે વાયગો કાટો પીયું તમ દેહ માં વાંટો દલડે વાયગો કાટો પીયું તમે દેહ માં આવો આટો ને પીયું તમને કો બેની રિસેસ માં ઘંટી હેઠે ગંધાઈ ગયેલા માથા હેઠા ઓછી કે નાખી નામ પરબીડ્યું લાંબુ કરે અને વળતો જવાબ આપે કે ભલે વાયગો તને દલડે કાટો ને દીવળી સિવાય નહીં હોય આટો કેમ તો કે છે અહીંયા લોજી નો મોટો બધો ગાંઠો કોઈ હાસો જૂજ નહીં એની મેળે રહેતા ભાઈ આ તો હવે ફેવી કિક ને હવે સ્ટેપલર આવ્યો ને પેલા ક્યાં કાય હતા બેન પણ યુ બોર વીણવા જાચ્યું અહીંયાથી લીમડે થી બાવળે ગુંદર નો લોંધો લેતી આવચ્યું એમ ખબર હે ને આ અઠવાડિયા આપણે લખવાના છે એટલે રકાબીમ પલાળે રાખે ભાઈ રકાબીમ પલાળે રાખે ને પછી માની લ્યો ગુંદર જડ્યો હોય તો એ સોંપડે નો જડ્યો હોય તો બાફેલ ચોખા લઈ ગયું બાફેલ ચોખા ન હોય તો માની લ્યો ઘઉં નો લોટ લઈ ગયું ઘઉં નો લોટ ન હોય તો નખરંગવાન શિષ્યુ લઈ ગયું નખરંગવાન શિષ્યુ ન હોય તો હેર સીધો સુરેશ ઓલ્ડ ઇઝ ગોલ્ડ આ જીવી ગયેલા છે ને એટલે એની મજા છે આ જીવી ગયેલા છે એટલે એની મજા છે એટલે મૂળ વાત ઉપર 80 વર્ષના માળીએ દાદાને બાવડું પકડીને દવાખાને લઈ જતા માળીએ બાવડું પકડેલું જોજો એ બે બાતતા તો મીઠું મીઠું બાતતા અત્યારની જેમ ને હાણ જૂના કા કરે એ ભાઈ ધોડો ધોડો પોલીસ સ્ટેશન માં ઘરી ગયો કે સાહેબ મને બચાવી દો એટલે હું છે પાણી કે કે સાહેબ મને મારે બૈરી મારી નાખી કેમ એ કે સાહેબ જૂટા હાણ જૂના કળી જાડ મને બચાવી દો મને બચાવ પણ હું રાડે રાડ છો છો પણ આ કઈ રીતે સાહેબ દોઢ વર્ષથી હાલે આજ હું લેવાનું કે સાહેબ એ કે દોઢ વર્ષ પેલા તો છે ને એમ ઘા કરતી તું સટકી જતો હોય તો મારી દીકરી હાટી જ જાય છે દોઢ વર્ષ કઈક તો અનુભવ થયો હોય ને હે ભાઈ ભાવ એમનો થોડા કોરે કોરા અનુભવ થાય એટલે મારી આમ દાદા નું બાવડું પકડ્યું બે માણા વાતું કરે થાય કે ધીમે ધીમે હાલ ગયા પગ છે શું કઈ દાય નહીં મારી આવું બોલે દાદા એવો આપણી અંદર પડેલી છે હું તો ખાલી ડખોળવાય હોય બાકી મારી કોઈ કર્મ ની કેવડે કે મારી કોઈ પડાય કે કોઈ મોટાઈ નથી હું તમને લહેર કરાવી શકું મારા ઘરમાં ત્યાં મોટા ધડા ને આટા મારતો હોય શું કરો તમે અમુક જગ્યાએ નો આવે ભાઈ એટલે આમ દવાખાને બેઠા ને ડોક્ટર આવ્યા એટલે માડી ડોક્ટરે માડીને પૂછ્યું બોલો માડે શું થાય છે ધરો યા ના થોડો લાગતો મારે ધણી થાય છે અરે એમ નથી પૂછતો એને શું થાય તો એને પૂછ ને ડોક્ટર દાદા ને પૂછ્યું બોલો દાદા શું થાય આ જમો પગમાં બહુ કળે છે અને બહુ દુખે છે અને બહુ પડ્યું કરે છે કે કેટલા વર્ષ થયા દાદા તમારા 80 વર્ષ બાટા કે 80 વર્ષ હવે દુખે હવે કળે હવે તૂટે એમ 80 તો પેલા ડાબા ને છે પણ મારો દીકરો હેલો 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 જાય નકર હાલતા તો બે હરે શીખા છે આ કઈ વાહમ શીખા નથી કે જમણો મોડ થઈ ગયો ડાબો લબડતો આવતો હોય એવું ઠીક છે આની મગજ મારી નો કરે આ બધા કોટ આવ્યું જોડે આવ્યો દવા લઈ દઈ બે દી પછી બતાવી દઈએ બે દી પછી દાદા બતાવા આવ્યા ડોક્ટર ને કહે કે આનંદ ભાઈ આ તારી દવા નથી જડતી કે હું વાત કરો મારી દવા તો લખેલી જડી જાય એમ છે કે ઉપેન ની દવા જડી જ ગઈ જડી જાય એવી છે કે ઉપેન ને બટા જડી ગઈ એટલી દવા નથી જડતી કે ઈ નહીં જડે તો લેફ શો હું લેવાના નો મળે એવી લખો શું લેવાનું એ કે ના ના દાદા એ તો હું જોતો તો બોલ પેન હાલે છે કે નહીં મજા છે સાહેબ આપણે તમે એમ સમજો છો કે આપણને આપણે છે થોડું 10-12 સોપડી ભણી ગયા અને આપણને બધું આવડવા મળ્યું નહીં જે માના ખોળામાં ગઢી માના ગૌઠા બાના ખોળામાં બે અને પિત્તળની થાળી પિત્તળની ઈ તાહળીની અંદર જેને દૂધની મૂછ્યું બનાવીને એને સમાજમાં કંઈક ને કંઈક આવડી ગયું છે વડીલો પાસે બેહતા શીખો
અને અત્યારની માવડીઓને બહુ બહુ વરગ તમને કહો હું આપણો છોકરો આજે પપ્પા બોલ્યો બકરી નું બચ્ચું પપ્પા બોલે તો ક્યાંય બોલે છે તો માણા ના પેટ નો છે ન બોલે ભાઈ એમાં એટલું બધું ઓવર રિએક્ટ ની કઈ જરૂર છે તમે છે ને અમારે ચિંતોડા ગમે એવો મોબાઈલ આપો ને એ વીખી નાખે અને ગમે કેમ ડાઉનલોડ કરી નાખે 20 વર્ષ આવે તો ડિલેટ ન કરી નાખે તને ડિલેટ કરી નાખી ટીવી ના રિમોટ ના ડબલા પકડાવવા મોબાઈલ ના ડબલા પકડાવવા એની કરતા એનો બાવડો પકડીને ક્યારેક ખોડલ ધામ લઈ જાય ક્યારેક સંતો ના આશીર્વાદ દેવડાવજો ક્યારેક મંદિરે લઈ જાય સમય આવશે ને ત્યારે એનો એ દીકરો તમારો બાવડો પકડીને ક્યારેક મંદિરે તમને લઈ જાય ઓવર રિએક્ટ ની કઈ જરૂર જ નથી ભાઈ બિચારીઓ તમને કહો અત્યારની બાઈઓ છ છ મહિના છોકરાને રમાડતી હોય ને અને કઈ પણ આમાં કેટલો હાંસ હોય એટલે ગઢી બાન બિચારા ન ગમે તમે જોઈએ ન ગમે હું કામ ભાઈ એને એની રૂઢિ પ્રમાણે ન ગમે બેટા એમ ન કરાય અને શરદી થઈ ગઈ હોય ને તો થોડાક અજમા સપ્તિક અજમા લેજે અને સપ્તિક તો એક ગાંગડી કપૂર ની ગાંઠ મારીને ગળે ભાઈ શરદી મટી જાય તમને ન ખબર પડે મમ્મી બા સાનમુ ના બેહો બાઈ આવા 100-150 જેવા મોટા ગીરા થાય હે બાને કેમ ખબર ન પડે આજે આ તમે જે અત્યારે આ સુવિધાઓ ભોગવો છો ને રંધા ની આ બધી મહેનત નું કામ છે તમને કેવો બાને ખબર ન પડે તોપુ જેવા મોટા ગીરા થાય કોણીઓ મારી ઢાંઢા બેહાર દે તો એ જી ખબર ન પડે ભાઈ પાન સોપડી હું ભણી ગયા રામ રામ કરતા નથી આવડતું એક સમય હતો મારા બાપ કે આપણા બાપ દાદા 4 વાગ્યાના બ્રહ્મ મુહૂર્તમાં વેલા ઉઠી રેડિયો ચાલુ કરતા એમાં ભજન આવતા સાહેબ અખંડ રોજી હરિતારા હાથમાં હરી મારું ગાડું ક્યાં લઈ જાય વૈષ્ણવજન તો જેને કહીએ જે પીળ પર જાણે રે આ બધા શબ્દોનો એનો નૂર રહેતો આખો દિવસ એટલે આપણે 9 વાગે ઉઠીને એટલે આપણે દાદા આપણને કીધા હતા એ આમ જો સૂર્યનારાયણ ક્યાં ઉગો ખેડો ના દીકરા જઈ આવી રીતે ન હોવાય તમે હું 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 તમે શું કરી દો આપણે એમ કે દાદા વાડિયા કઈ કામ હોય ને હું પણ હું જો ને કુવાનો દીકરો થમા વાડિયા જા સારી શેઠા ફરજે બહુ એવું લાગે જ્યાં પાણો પીડ્યો હોય ને એ પાણો લઈને શેઠે મૂકી દેજે એટલે ઉપર વાળો તને રોજી દે આ એની શ્રદ્ધા હતી અને અત્યારે 9-9 વાગે 10-10 વાગે ઉઠે મારી જેવા રાતે બણકા ઠોકે ને હવાર ઉપીડા રે લ્યો અને કાનમાં ડીટીએ ભરાવે ઝલક દીકલ આજા ભાઈ ઝલક જોઈ લીધી અમે તું મોઢો ધોઈ નાખ ભાઈ ભાખરી ભેળો થાકડી એટલે આ બધા સૂતા થાય પણ એનો એ રેડિયો તમે જોજો 5 વાગે દિયા ચાલુ કરો ને એટલે આકાશવાણી રાજકોટ આવતું અને એમાં ખેડૂતો વિશે માહિતી આવતી કઈ રીતે બિયારણ વાવું કેવું બિયારણ વાવું કેટલું વાવું કેટલું એનું આન તેને એવું બધું આવતું નમસ્કાર આકાશવાણી રાજકોટ પ્રસ્તુત કરે છે ગામનો ચોરો અમરેલી થી પધારેલા અર્જુન દાદા ને મહેસાણા થી પધારેલા મજી દાદા જેઓ આપણને બટેટા ની ખેતી વિશે સમજાવશે અમરેલી થી પધારેલા અર્જુન દાદા અમારા ખેડૂત મિત્રો ને જણાવશો કે બટેટા ની ખેતી કઈ રીતે થાય એમ ડેશ ડેશ કરો માં મોટા ડોસા જો માં કે દાંત કઈ હોય નઈ ચેટો કઈ જાય નઈ ગળા છે ભાઈ ઉતાર દાંત હોય તો બધું સેટિંગ થાય ભાઈ મહેસાણા થી પધારેલા મજી દાદા અમારા ખેડૂત મિત્રો ને જણાવશો કે બટેટા ની ખેતી કઈ રીતે થાય ભાઈ બટેટા ની ખેતી કરવા માટે તો સૌ પ્રથમ બટેટા લેવા પડે ભાઈ બિયારણ તો જોઈએ ને બટેટા લઈને જેની જેની કચુંબર કરીને તગારામ ગલીને વડિયા જવાનું વડિયા જઈને વેટે કુંડો ખોડો કાઢવાનો ખૂબ એક કચુંબર હાલવાની એક ખૂબ ઘેટા બકરા લીંડી હાલવાની માથે ઢોંકી દેવાનું બે ચાર કરશે પોણી હાલવાનું ભાઈ અને બે ચાર દિવસ વાટ જોવી પડે ચેમ કારણ કે કચુંબર ને ઘેટા બકરા લીંડી નક્કી કરતા હોય કે ગુજરી જવું ગુજરી જવું All is God.
એની જ મજા છે સાહેબ. આ તો હવે સુવિધા હોય એવી સાહેબ. મને ગમ્યું આજ આ તો આપ આમ તો બધું આમ એક ગ્રેડ છે એમાં ના નહીં. તમારી સુવિધાને પ્રણામ. એક વખત જોરદાર તાળીઓથી વધાવો કે આપણને બધાના ભેળા કર્યા અને મને તમારા દર્શન કરાવ્યા. તમારી આ વ્યવસ્થાને પ્રણામ. તમે મને દિલથી સાંભળો એ તમારી આસ્થા છે. અને ખોડલધામ પરિવારની સમિતિની એક મીટિંગ છે, એ તમે આવ્યા છો. એ એક સારી આસ્થા લઈને આવ્યા છો કે ના ના મારો પરિવાર છે, મારે એ બેહવું જોઈએ, મારે સાંભળવું જોઈએ, મારે કામ કરવું જોઈએ. એ તમારી એક આસ્થા છે અને તમારી અવસ્થા સારી છે. નકર અમુક અમુક જગ્યાએ જાય ને બધું સારું હોય, અવસ્થા ન હોય ભાઈ. ઝીણું ઝીણું છે, રેરેન થાય.